फ्रेंड्स, आई एम ख्याति पटेल फ्रॉम अश्वमेघ विद्यालय। आज लैक्चर की अंदर आप चैप्टर नंबर 6 विषे बात करवाना छे। जे चैप्टर छे तमारू उबंटु लिनक्स ना मूलभूत कमांड। आ चैप्टर की अंदर आप उबंटु लिनक्स ना ऑपरेटिंग सीस्टम विषे भणीशुं अने एनी अंदर ना मूलभूत कमांडो विषे चर्चा करीशुं। 9th स्टैंडर्ड की अंदर आप उबंटु नामनी ऑपरेटिंग सीस्टम भणी गया छे। अने आ ऑपरेटिंग सीस्टम तमारो कमांड लाइन इंटरफेस धरावे छे। ए शुं धरावे छे? कमांड लाइन इंटरफेस, जेने शॉर्ट फॉर्मनी अंदर CLI तरीके ओळखवामां आवे छे। कमांड लाइन इंटरफेस एटले शुं? तो तमने एनी साथे काम करवा माटे स्क्रीन पर कोईपण प्रकारनो यूजर इंटरफेस नथी आपवामां आवतो। तमारे एना पर कमांड टाइप करीने एनी साथे काम करवानो होय छे। तो आ कमांड लाइन इंटरफेस चालू करवा माटे तमारे सौ प्रथम लिनक्सनी अंदर टर्मिनल विंडो ने चालू करवू पड़े। शू चालू करवू पड़े? टर्मिनल विंडो। टर्मिनल विंडो चालू करवा माटे तमारी पासे बे रीत छे। टर्मिनल विंडो चालू करवा माटे तमे एनी शॉर्टकट की वापरी सको, कंट्रोल प्लस अल्टर प्लस टी। आ एनी शॉर्टकट की छे जे तमारे याद रखवानी छे। अथवा तो एनी बीजी रीत छे, तमारे एप्लिकेशन्स मेनू में जवानू छे, त्यांथी एसेसरीजना ऑप्शन पर क्लिक करवानू छे अने त्यांथी तमे टर्मिनलनो ऑप्शन पसंद करशो तो त्यांथी पण तमारी टर्मिनल विंडो चालू तमे करी शकशो। आ टर्मिनल विंडो तमे चालू करशो एटले तमने जे बुकमां बतावेली छे ए प्रमाणेनी तमने आ टर्मिनल विंडो जोवा मळशे। आ तमारी टर्मिनल विंडो छे। हवे आ टर्मिनल विंडो विशेनी चर्चा अहीं नीचे तमने आपेली छे। अहीं तमने विंडोमां केटलाक अक्षर देखाय छे अने पछी छेल्ले खास चिन्ह साथे तमने आ डॉलरनुं सिम्बॉल देखाय छे। आ जे चिन्ह छे एने डॉलरनुं चिन्ह कहेवामां आवे छे। અહીંયા કંઈક પહેલે અક્ષરો છે અને પછી અહીંયા તમારું ડોલરનું ચિહ્ન છે અને પછી તમારું કર્સર ઝબુકતું હોય છે, એક ઝબુકતી નાની લીટી હોય છે જેને કર્સર તરીકે ઓળખવામાં આવે છે। આ બધામાં તમારું જે સૌ પ્રથમ નામ છે એ પ્રથમ નામ ઉપયોગકર્તાનું નામ એટલે કે યુઝર નેમ હોય છે। ટર્મિનલ વિન્ડો પર શરૂઆતમાં જે સ્ટ્રિંગ આવે છે એની અંદર સૌ પ્રથમ શું હોય છે? યુઝર નેમ હોય છે। યુઝર નેમ પછી આ @નું ચિહ્ન હોય છે અને @ ચિહ્નની પાછળ આપણે જે કમ્પ્યુટરનો ઉપયોગ કરતા હોઈએ તે કમ્પ્યુટર સિસ્ટમનું નામ દર્શાવાય છે। આપણે ઉબુન્ટુ ઓપરેટિંગ સિસ્ટમ વાપરતા છે તો અહીંયા તમને ઉબુન્ટુ એ કમ્પ્યુટરનું નામ દર્શાવશે અને અંતમાં તમને આ કોલનનું ચિહ્ન જોવા મળશે અને પછી તમે જે ડિરેક્ટરીમાં કામ કરતા હોય એ ડિરેક્ટરીનું નામ દર્શાવાય છે અને એ ડિરેક્ટરીનું નામ આ ડિરેક્ટરી તમારી આ ટિલના સિમ્બોલ વડે દર્શાવાય છે। આ ટિલ્ડનું સિમ્બોલ કહેવાય છે। તો આ આખો તમારો જે છે એ કમાન્ડ પ્રોમ્પ્ટ કહેવાય। એ શું કહેવાય છે? કમાન્ડ પ્રોમ્પ્ટ। ખબર પડી ગઈ? કમાન્ડ પ્રોમ્પ્ટની શરૂઆત શાનાથી થાય? યુઝર નેમથી થાય, એના પછી @નું ચિહ્ન આવે અને એના પછી તમે જે કમ્પ્યુટરનો ઉપયોગ કરતા હોય એના કમ્પ્યુટર સિસ્ટમનું નામ આવે એમ તમે કહી શકશો। હવે કમાન્ડ પ્રોમ્પ્ટ તમને એવું સૂચવે છે કે હવે તમે કમાન્ડ ટાઈપ કરી શકો છો, બરાબર? હવે તમે શું કા ટાઈપ કરી શકો છો? કમાન્ડ તમે ટાઈપ કરી શકો છો। હવે કમાન્ડ એ મૂળભૂત રીતે એક પ્રોગ્રામ હોય છે જે આપણું ચોક્કસ કાર્ય પાર પાડે છે અને એકવાર કમાન્ડ પ્રોમ્પ્ટ દર્શાવાય એટલે આપણે આની અંદર આવેલા કમાન્ડ ટાઈપ કરી શકીએ, બરાબર? તો કમાન્ડ ટાઈપ કરવા માટે તમારી પાસે આ કમાન્ડ પ્રોમ્પ્ટ હોવું જરૂરી છે। જો તમારી પાસે કમાન્ડ પ્રોમ્પ્ટ ના હોય તો તમે એ કમાન્ડને ટાઈપ ન કરી શકો, બરાબર? તો કમાન્ડની નેક્સ્ટ ટોપિકની અંદર તમને આ ચેપ્ટરની અંદર ઘણા બધા કમાન્ડ આપવામાં આવેલા છે। એ બધા કમાન્ડને તમારે યાદ રાખવાના છે કારણ કે કયો કમાન્ડ શાના માટે વપરાય છે એ તમારે યાદ રાખવો પડશે, બરાબર? અને એને રિલેટેડ તમારા જે ક્વેશ્ચન છે એ એક્ઝામની અંદર પણ પૂછવામાં આવે છે। તો કયા કમાન્ડ શાના માટે વપરાશે એ જોતા પહેલાં તમને એક નેક્સ્ટ ટોપિક આપેલો છે, તમને એક પરિચય આપેલો છે શેલ વિશેનો। શાના વિશેનો? શેલ વિશેનો। તો શેલ એ શું છે? તો શેલ એ કમાન્ડ લાઇન ઇન્ટરફેસ છે। શેલ એ શું છે?
कमांड लाइन इंटरफेस छे ए तमने कमांड लाइन साथे काम करवा माटेनी सगवड़ आपे छे। एटले अहींया एनी डेफिनेशन ए आपेली छे के सेल ए उपयोगकर्ता साथे परस्पर संवाद करी शकाय ते माटेनो प्रोग्राम छे। सेल शुं छे? एक प्रकारनो प्रोग्राम छे। ते कमांड लैंग्वेज इंटरप्रिटर छे। ते शुं छे? कमांड लैंग्वेज इंटरप्रिटर छे। एटले तमारे अहींया कमांड टाइप करवाना छे अने जो कमांड तमारो साचो हशे तो तमने एनु आउटपुट जोवा मळशे अने जो तमारो कमांड खोटो हशे तो तमारे फरीथी कमांड टाइप करवो पड़शे। बराबर? तो अहींया तमने लिनक्सनी साथे घणा बधा प्रचलित शेल मळे छे। शेलना पण घणा बधा प्रकार छे। लिनक्सनी साथे तमने घणा बधा शेल मळे छे। तो सौ प्रथम ए दरेक शेल विशे चर्चा करिए। तमारो सौथी पहेलो शेल लिनक्सनो छे, जेने बॉर्न शेल तरीके ओळखवामां आवे छे। बराबर? हवे आ शेलने तमे SH तरीके पण दर्शावी शको। आ शेलने साना तरीके दर्शावी शको? SH तरीके पण तमे दर्शावी शको। आ तमारो पहेलो शेल छे। बीजो शेल छे तमारो सी शेल। त्रीजो शेल छे तमारो कॉन शेल। अने चौथो शेल छे तमारो बाश शेल। आ शेलना जे अलग अलग प्रकार छे एना जे नाम छे ए तमारे याद राखवाना छे। बराबर? शेलने आपणे टूंकमां शुं कहेशुं? SH तरीके पर दर्शावी शकीए एम कही शकीए आपणे। हवे बॉर्न शेल ए कमांड लाइन इंटरफेस तरीके उपयोगमां लेवातो युनिक्सनो शરૂઆતનો શેલ છે। આ બોર્ન શેલ શું છે? તો એ યુનિક્સનો શરૂઆતનો શેલ છે। એના નામ પરથી તમને ખબર પડે બોર્ન શેલ એટલે શરૂઆતમાં એનો બોર્ન થયો હતો એમ। સૌ પ્રથમ તમારો આ શેલ ઉપયોગમાં લેવાતો હતો અને બોર્ન શેલ સેલ સ્ક્રિપ્ટ માટેની વ્યવસ્થા પૂરી પાડે છે। બરાબર? નેક્સ્ટ તમારો આ સી શેલ છે। સી સેલને CSH તરીકે પણ ઓળખાય છે કારણ કે સેલની જગ્યા પર આપણે SH લખી શકીએ એટલે એને CSH તરીકે પણ ઓળખવામાં આવે છે। આ શેલની અંદર પ્રોગ્રામિંગ કરી શકાય છે। આ સેલ સાની સગવડ આપે છે? પ્રોગ્રામિંગ કરવાની સગવડ આપે છે। અને સી શેલની નવી આવૃત્તિ TCSH તરીકે ઓળખાય છે। સી સેલની નવી આવૃત્તિ શાના તરીકે ઓળખાય છે? TCSH તરીકે ઓળખાય છે। બરાબર? નેક્સ્ટ તમારો શેલ છે કોન શેલ। એ કોન શેલ એ તમારો KSH તરીકે પણ એને તમે લખી શકો, KSH તરીકે પણ લખી શકો। આ કોન શેલ બોર્ન શેલ અને સી શેલ બંનેની લાક્ષણિકતાને ભેગી કરીને બનાવવામાં આવેલો શેલ છે। બરાબર? આ કોન શેલની અંદર શું છે? તો બોર્ન શેલ પ્લસ સી શેલ બંનેની લાક્ષણિકતાને ભેગી કરીને બનાવવામાં આવેલો નવો શેલ છે। બરાબર? અને આજકાલ તમારો આ જે બોર્ન શેલ છે એ બોર્ન શેલ બાશ શેલ તરીકે પણ ઓળખવામાં આવે છે। આ બાશ શેલ એ બોર્ન શેલનું નવું વર્ઝન છે। આ બોર્ન શેલ છે એ બાશ શેલ તરીકે પણ ઓળખવામાં આવે છે એટલે બોર્ન શેલનું નવું વર્ઝન, નવી આવૃત્તિ શાના તરીકે ઓળખાય છે? બાશ શેલ તરીકે ઓળખવામાં આવે છે। તો આ શેલ વિશેની જે માહિતી છે એ તમારે યાદ રાખવાની છે। હવેથી તમારા દરેક કમાન્ડ ચાલુ થશે। હવેથી આ ચેપ્ટરની અંદર આવતા અલગ અલગ કમાન્ડ વિશેની આપણે ચર્ચા કરીશું। તમારે બધા જ કમાન્ડને વ્યવસ્થિત રીતે ધ્યાનમાં રાખવાના છે। હવે પહેલો કમાન્ડ તમને અહીંયા આપવામાં આવેલો છે સિસ્ટમ પર ઉપલબ્ધ શેલની યાદી। તમે જે શેલ વિશેની ચર્ચા કરી એમાંથી તમારા સિસ્ટમ પર કેટલા શેલ ઉપલબ્ધ છે એ સિસ્ટમ પર ઉપલબ્ધ શેલની યાદી જો તમારે જોવી હોય તો તમારે જે કમાન્ડ પ્રોમ્પ્ટ આવે છે એ કમાન્ડ પ્રોમ્પ્ટ પછી કેટ કમાન્ડ લખવાનો છે, CAT, એના પછી અહીંયા સ્પેસ આપવાની છે, એના પછી સ્લેશ, એના પછી ETC અને એના પછી પાછો સ્લેશ અને સેલ્સ। અહીંયા દરેક બાબતને વ્યવસ્થિત ધ્યાનમાં રાખવાની છે। જો તમે કમાન્ડ લખવામાં એક પણ અક્ષરનું આમ તેમ કરશો અથવા તમે સ્પેસની પણ મિસ્ટેક કરશો તો એ કમાન્ડનું આઉટપુટ તમને આવશે નહીં, તમને જોવા મળશે નહીં। તો આ કમાન્ડ સિસ્ટમ પર ઉપલબ્ધ શેલનું લિસ્ટ બતાવે છે।
सिस्टम पर मळता शेल नो लिस्ट आ कमांड द्वारा जोवा मळे छे। हवे आ कमांड लखीने पछी तमारे शुं करवानुं छे, तो आ कमांड तमारो आवी रीते लखाई जाय टर्मिनल पर, पछी तमारे एनो आउटपुट जोवा माटे एंटर की प्रेस करवानी छे। कई की प्रेस करवानी छे? एंटर की। अहींया जो तमने अहींया ए शेल लखीने बतावेलो छे, आ तमारो टर्मिनल विंडो छे। आ टर्मिनल विंडो पर तमे आ कमांड टाइप करेलो छे, कैट स्पेस स्लैश यूटीसी स्लैश शेल्स, अने एंटर की प्रेस करशो एटले आ प्रमाणे तमने आउटपुट जोवा मळशे। जो तमारू आउटपुट आवी रीते राइट हशे तो पाछो तमने अहींया नीचे कमांड प्रॉम्प्ट मळी जशे, बराबर। एटले मतलब हवे तमे नेक्स्ट कमांड अहींया टाइप करी शको छो। ओके, हवे नेक्स्ट तमने कमांड टॉपिक आपेलो छे पूर्व निर्धारित शेल कर नो शेल नक्की करवो। पूर्व निर्धारित शेल नक्की करवो। हवे तमे जोशो तो आ कमांडनो आउटपुट घणा बधा कमांड मळे छे, एमांथी तमारो पूर्व निर्धारित शेल कयो काम करे छे, बराबर। पूर्व निर्धारित तमारो कयो शेल काम करे छे ए जोवा माटे तमारे कमांड टाइप करवानो छे इको स्पेस डॉलर अने કેપિટલની અંદર શેલ। બીજી બાબત આપણે ધ્યાનમાં રાખીશું, લિનક્સના કમાન્ડ કેવા છે? તો લિનક્સના કમાન્ડ કેસ સેન્સિટિવ છે। લિનક્સના કમાન્ડ કેવા છે? કેસ સેન્સિટિવ। એનો મતલબ શું થયો? તો જે વસ્તુ કેપિટલમાં લખવાની હોય એ તમારે કમ્પલસરી કેપિટલમાં લખવાની છે, અને જે વસ્તુ સ્મોલમાં લખવાની હોય એ તમારે કમ્પલસરી સ્મોલમાં લખવાની। તો અહીંયા તમારે કમ્પલસરી કેપિટલની અંદર શેલ લખવાનું છે, એટલે એને કહેવાય કેસ સેન્સિટિવિટી। આટલું લખીને તમારે એન્ટર કી પ્રેસ કરવાની, એટલે એ શાનું લિસ્ટ બતાવશે? તો પૂર્વ નિર્ધારિત શેલનું લિસ્ટ બતાવશે। એ શાનું લિસ્ટ બતાવશે? પૂર્વ નિર્ધારિત શેલ જોવા માટે તમારે આ કમાન્ડ ટાઈપ કરવાનો છે। આ કમાન્ડ ટાઈપ કરશો એટલે એનું આઉટપુટ આ પ્રમાણે બતાવેલો છે, જે તમારો બાશ શેલ અત્યારે પૂર્વ નિર્ધારિત રીતે કામ કરે છે। પછીથી પાછો તમને કમાન્ડ પ્રોમ્પ્ટ મળી ગયો, બરાબર। હવે તમને જો શેલમાં આવી રીતે કોઈક વખત તમારા કમાન્ડ ટાઈપ ખોટા થઈ જાય અને તમને આ કમાન્ડ પ્રોમ્પ્ટ પાછો ન મળે તો તમારે કમાન્ડ પ્રોમ્પ્ટની સામે એક્ઝિટ ટાઈપ કરવાનું છે, અથવા તો તમારે કંટ્રોલ ડી, આ જ કીને આપણે વારંવાર વાપરશું, કંટ્રોલ ડી કી તમારે પ્રેસ કરવાની છે। જો તમારાથી કોઈ કમાન્ડ ખોટો ટાઈપ થઈ જાય તો તમારે કઈ કી પ્રેસ કરવાની છે? કંટ્રોલ ડી। હવે નેક્સ્ટ ટોપિક તમને બતાવેલો છે કમાન્ડની વાક્યરચના। કમાન્ડની વાક્યરચના, હવે આ તો આપણા સિમ્પલ એક બે કમાન્ડ હતા, હવે એ કમાન્ડ લખવા માટેની મુખ્ય વાક્યરચના કઈ છે, એ કમાન્ડ કયા પ્રમાણે લખવામાં આવે છે એ તમારે સૌ પ્રથમ સમજવું પડે। તો કમાન્ડની વાક્યરચના ત્રણ ભાગમાં દર્શાવાયેલી હોય છે। કમાન્ડની વાક્યરચના કેટલા ભાગમાં દર્શાવાયેલી હોય? ત્રણ ભાગની અંદર દર્શાવાયેલી હોય છે। પહેલા ભાગની અંદર કમાન્ડનું નામ લખવામાં આવે, એટલે કમાન્ડનું નામ જરૂરી છે। સેકન્ડ, એની સાથે વિકલ્પ પણ લખવામાં આવે, એટલે કોઈક કમાન્ડ વિકલ્પ લે છે અને કોઈક કમાન્ડ તમારા વિકલ્પ નથી લેતો। જેમ કે હવેથી આપણે જોશું તો અત્યાર સુધી આપણે આ કમાન્ડ સાથે કોઈ પણ વિકલ્પ નથી ટાઈપ કર્યો, ફક્ત આપણે એનું નામ ટાઈપ કર્યું છે। તો વિકલ્પ છે એવું તમને ક્યાંથી ખબર પડશે? તો જ્યારે એ વિકલ્પ હશે ત્યારે વિકલ્પની શરૂઆત માઇનસના ચિહ્નથી થતી હશે। વિકલ્પની શરૂઆત શાનાથી થતી હશે? આ માઇનસના ચિહ્નથી થતી હશે। આ ચિહ્નથી શરૂ થાય એટલે એ તમારો વિકલ્પ છે એમ તમારે જાણવાનું। અને એની સાથે ત્રીજી વસ્તુ હોય છે, એ છે એની સાથેના આર્ગ્યુમેન્ટ। તમે કમાન્ડની સાથે આર્ગ્યુમેન્ટ પણ દર્શાવી શકો। આર્ગ્યુમેન્ટ એટલે કે મૂલ્ય, સંલગ્ન મૂલ્ય। તો કોઈ કમાન્ડની સાથે આર્ગ્યુમેન્ટ આવે છે અને કોઈ કમાન્ડની સાથે આર્ગ્યુમેન્ટ નથી આવતા, બરાબર। તો આ તમારા કમાન્ડની વાક્યરચના છે, નેમ, વિકલ્પ અને આર્ગ્યુમેન્ટ। હવે લિનક્સ કમાન્ડને બે ભાગમાં વહેંચવામાં આવે છે। લિનક્સના આ જે કમાન્ડ છે એ કમાન્ડના બે પ્રકાર છે। લિનક્સ કમાન્ડના બે પ્રકાર છે, બરાબર। એને બે ભાગમાં વહેંચવામાં આવે છે। પહેલાં જે છે એને કહેવામાં આવે છે આંતરિક
कमांड एटले के इंटरनल कमांड अने बीजा जे छे एटले के तमारा बाह्य एटले के तमारा एक्सटर्नल कमांड। तो आ तमारा कमांडना बे प्रकार छे, आंतरिक अने बाह्य। हवे लिनक्स कमांड ने आंतरिक अने बाह्य छे के एम केवी रीते दर्शाई शकाय, तो एम एनी बाइनरी फाइल बने छे के नहीं तेने आधारे दर्शाई शकाय छे। बराबर, बाइनरी फाइल बने छे के नहीं एनी आधारे दर्शाई शकाय छे। एटले जो कोई कमांडनी बाइनरी फाइल बनेली होय तो तेने बाह्य कमांड कहे छे। जो कमांडनी द्वि बाइनरी फाइल एटले द्विअंकी फाइल, जो कोई कमांडनी द्विअंकी फाइल बनेली होय तो एने शूँ कहेवामां आवे छे, बाह्य कमांड तरीके ओळखवामां आवे छे अने ते कर्नल द्वारा अमलमां मूकवामां आवे छे। साना द्वारा अमलमां मूकवामां आवे छे? कर्नल द्वारा। बराबर, अने बाह्य कमांड एना सिवाय तमारा बीजा कमांड छे ए छे तमारा आंतरिक कमांड। तो आंतरिक कमांड एने कोई बाय आवी द्विअंकी फाइल बनती नहीं। आंतरिक कमांडनू शूँ थाय छे? एनी कोईपण प्रकारनी द्विअंकी फाइल बनती नहीं। अने आ तमारा आंतरिक कमांड शेल द्वारा अमलमां मूकवामां आवे छे, तेने आंतरिक कमांड कहेवामां आवे छे। अने आंतरिक कमांड बीजी कोईपण नवी प्रक्रिया नथी ऊभी करता। बराबर, हवे कोई कमांड आंतरिक छे के बाह्य ए तमने केवी रीते जाणवा मळे? तो ए जाणवा माटे तमारे टाइप कमांड वापरवानो छे। जो अहींया तमने बतावामां आवेलू छे कि कोई पण कमांड आंतरिक छे के बाह्य ते जाणवा माटे आपणे टाइप कमांडनो उपयोग करी शकीए, जेने तमारे आ प्रमाणे लखवानुं छे, टाइप अने पछी ए कमांडनुं नाम। फॉर एक्जाम्पल, टाइप अने कमांडनुं नाम छे इन्फो। હવે આનું પરિણામ તમને આ મુજબ મળશે, એનો મતલબ શું થયો? તો આ ઇન્ફો કમાન્ડની દ્વિઅંકી ફાઇલ આ જગ્યા પર સેવ થયેલી છે, એટલે આ તમારો કેવો કમાન્ડ કહેવાય? બાહ્ય કમાન્ડ કહેવાય, કારણ કે બાહ્ય કમાન્ડ કોને કહેવાય? તો જેની દ્વિઅંકી ફાઇલ બને એને બાહ્ય કમાન્ડ કહેવાય। તો આ રીતે તમને આઉટપુટ મળે એનો મતલબ શું થયો? કે એ તમારા બાહ્ય કમાન્ડ છે। બરાબર, હવેથી તમારા નેક્સ્ટ કમાન્ડ ચાલુ થશે। તો સૌથી પહેલો કમાન્ડ છે તમારો અહીંયા કેલેન્ડર માટેનો, સૌથી પહેલો કમાન્ડ છે તમારો કેલેન્ડર જોવા માટે, કેલેન્ડર માટે। કેલેન્ડર માટે તમારો કમાન્ડ વાપરવામાં આવે છે CAL। કયો કમાન્ડ વાપરવામાં આવે છે? CAL, બધું તમારે સ્મોલમાં લખવાનું। જેવું તમે CAL લખશો એટલે હાલમાં જે મંથ ચાલતો હશે એ મંથનું કેલેન્ડર તમને આ પ્રમાણે જોવા મળશે। બરાબર, હવે આ CAL સાથે તમે એને બીજી રીતે પણ વાપરી શકો, જેમ કે તમે આ પ્રમાણે એ CAL કમાન્ડ લખશો। જો આ તમારે યાદ રાખવાનું છે, કારણ કે ક્વેશ્ચન તમને એક્ઝામમાં એમ પણ પૂછાય છે કે 2013નું જાન્યુઆરી મહિનાનું કેલેન્ડર ડિસ્પ્લે કરવા માટેનો નીચેનામાંથી કયો સાચો કમાન્ડ છે? તો કેલેન્ડર દર્શાવવા માટે તમારે CAL કમાન્ડ વપરાય છે। બરાબર, હવે તમારે કોઈ સ્પેસિફિક કેલેન્ડર જોવું હોય તો તમારે એનું વર્ષ લખવું પડે અને એનો મહિનો લખવો પડે। તો અહીંયા તમે જોશો તો મહિનાને તમારે બે અંકમાં લખવાનો છે, એટલે તમારે જાન્યુઆરી મહિનાનું કેલેન્ડર જોઈતું હોય તો તમે એને 1M ન લખી શકો। શું લખવાનું છે તમારે? 01, એટલે મંથ જે હોય છે એ મંથને તમારે બે અંકની અંદર લખવાનું છે, એટલે તમારે ત્યાં શું લખવાનું છે? 01, અને પછી તમને જે વર્ષનું કેલેન્ડર જોઈતું હોય એ વર્ષનું નામ, એટલે તમને 2013નું જાન્યુઆરીનું કેલેન્ડર જોવા મળશે। તમે ફક્ત કેલ 2013 લખશો તો આખા 2013ના વર્ષનું કેલેન્ડર જોવા મળશે, આખા 2013ના વર્ષ। હવે આ કેલેન્ડર તમારી સ્ક્રીન પર આખું એક સાથે નથી આવી જતું, એટલા માટે તમારે એ કેલેન્ડરને થોડું થોડું જોવા માટે તમારે આ કમાન્ડ સાથે આ મોર કમાન્ડનો ઉપયોગ કરવાનો છે। એટલે મોર કમાન્ડની મદદથી તમે આઉટપુટને થોડું થોડું સ્ક્રીન પર મેળવી શકો છો। આ વચ્ચે જે તમને ઊભી લાઇન જેવી જોવા મળે છે એ પાઇપના ચિહ્ન તરીકે ઓળખાય છે। શાના ચિહ્ન તરીકે ઓળખાય છે? પાઇપના। તો આ કેલેન્ડર કમાન્ડને વાપરવાના અલગ અલગ ત્રણ રીત હતી, અલગ અલગ ત્રણ ઓપ્શન હતા, આમાંથી તમને એક્ઝામમાં કોઈ પણ પૂછાઈ શકે। તમને એક્ઝામમાં એમ પૂછાય કે 2021નું
આઠમા મહિનાનું કેલેન્ડર માટેનો કમાન્ડ લખો તો તમારે લખવાનું સી એ એલ આઠમો મહિનો એટલે 08 અને 2021 તો 2021 લખી દેવાનું, બરાબર. નેક્સ્ટ કમાન્ડ છે તમારો તારીખ જોવા માટેનો કમાન્ડ. હવે તમને આજે કઈ તારીખ જોઈ થઈ છે એ જોવા માટે તમારો કમાન્ડ વપરાય છે ડેટ કમાન્ડ. ડેટ લખીને તમારે એન્ટર કરી દેવાનું એટલે તમને તારીખ જોવા મળશે. હવે તમે એનું આઉટપુટ જોશો, જો ડેટ લખીને એન્ટર કરેલી છે એ આઉટપુટમાં તમને ઘણું બધી વસ્તુ જોવા મળે છે. હાલનું તમારો વાર પણ જોવા મળે, મહિનો પણ જોવા મળે, તારીખ પણ જોવા મળે, સમય પણ જોવા મળે, આ તમારો ઝોન પણ દર્શાવે છે અને છેલ્લે તમારું વર્ષ પણ દર્શાવે છે. એટલે ડેટ કમાન્ડ આવું ઘણું બધું આઉટપુટ આપે છે. હવે આપણે એની સાથે આર્ગ્યુમેન્ટનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તે આ કમાન્ડની અંદર જોવાના છે, બરાબર. એટલે આપણે કીધું કે ડેટ કમાન્ડ સાથે આપણે શું કરી શકીએ, તો ડેટ કમાન્ડ સાથે આપણે આર્ગ્યુમેન્ટ વાપરી શકીએ, બરાબર ને. તો હવે તમારે આર્ગ્યુમેન્ટ કેવી રીતે વાપરવાના છે, તો જો તમને અહીંયા આર્ગ્યુમેન્ટવાળો એક ડેટ કમાન્ડ લખીને બતાવેલો છે. જો હું આ પ્રમાણે કમાન્ડ ટાઈપ કરું, ડેટ સ્પેસ પ્લસ પર્સન્ટેજ કેપિટલ ડી પ્લસ પર્સન્ટેજ કેપિટલ ડી, તો આ કમાન્ડમાંથી ના કમાન્ડના આઉટપુટમાંથી મને ફક્ત ને ફક્ત ડેટ જ આઉટપુટમાં આવશે. કારણ કે મેં શું લખ્યું છે, ડેટ સ્પેસ પ્લસ પર્સન્ટેજ કેપિટલ ડી, અહીંયા વચ્ચે સ્પેસ આપવાની છે. તો હવે તમને એનું પાછળ આઉટપુટ તમને બતાવેલું છે, એ આઉટપુટ તમે જોશો તો આઉટપુટની અંદર તમને શું દર્શાવેલું છે, ફક્ત ને ફક્ત ડેટ જ દર્શાવેલી છે, બરાબર. હવે ટાઈમના માટેનો તમારી પાસે કમાન્ડ અહીંયા નથી આપેલો, પણ જો તમારે ટાઈમના માટે કમાન્ડ લખવો હોય તો તમારે શું લખવાનું, ટાઈમના માટે ડેટ તો આગળ આવે જ છે, ડેટ કમાન્ડની અંદર જ ટાઈમ આવે ને, એટલે ડેટ તો તમારે લખવાનું, અહીંયા વચ્ચે સ્પેસ છોડવાની, પ્લસ પર્સન્ટેજ. જો કેપિટલ ડીથી ડેટ આવતી, ડેટ કમાન્ડનું આઉટપુટ આવતું હોય તો તમારે અહીંયા ટી લખવાનું, એટલે ટી લખશો તો શાનું આઉટપુટ આવશે, ટાઈમનું આવશે, બરાબર. હવે એના પછીનો જે કમાન્ડ છે, કમાન્ડ લાઇન કેલ્ક્યુલેટર, બેઝિક કેલ્ક્યુલેટર, એ આખો કમાન્ડ તમારા સિલેબસની અંદરથી કટ કરવામાં આવેલો છે, એટલે એના વિશેની આપણે કોઈ પણ પ્રકારની ચર્ચા નથી કરતા. જે તમારો પેજ નંબર 104 છે એ કેન્સલ થયેલ છે, 105 કેન્સલ થયેલ છે, અને 106 પર જ્યાં સુધી એ બીસી કમાન્ડ ચાલે છે, બેઝિક કેલ્ક્યુલેટર, ત્યાં સુધી તમારું કટ થયેલું છે, એટલે એની ચર્ચા આપણે કોઈ નથી કરતા. હવે નેક્સ્ટ, તમારે સ્ક્રીન પર કંઈ સંદેશો દર્શાવવો હોય, સ્ક્રીન પર તમારે કંઈ મેસેજ છોડવું હોય, તો સંદેશો દર્શાવવા માટે તમારો ઇકો કમાન્ડ વપરાય છે. કયો કમાન્ડ વપરાય છે? ઇકો કમાન્ડ. ઇકો પછી તમારે જે મેસેજ જોઈતો હોય એ તમારે ટાઈપ કરી દેવાનો. ઇકો કમાન્ડ પછી તમારે જે મેસેજ જોઈતો હોય એ તમારે ટાઈપ કરી દેવાનો. જેમ કે જો ઇકો ઇકો પછી હાય આઈ એમ લર્નિંગ ઉબુન્ટુ લિનક્સ, તો આઉટપુટ તમને શું આવશે, હાય આઈ એમ લર્નિંગ ઉબુન્ટુ લિનક્સ, આ તમને આઉટપુટ જોવા મળશે, બરાબર. હવે ઇકો કમાન્ડ સાથે તમે ચલનો ઉપયોગ પણ કરી શકો. એટલે શું, તો તમે કોઈ ચલની અંદર કોઈ કિંમતનો સંગ્રહ કરી શકો. જેમ કે મેં અહીંયા કમાન્ડ પ્રોમ્પ્ટ પર એવું લખું છું, કોસ્ટ ઇઝ ઇક્વલ ટુ 10, અને એન્ટર કી હું પ્રેસ કરીશ તો પાછું તમને શું મળી જશે, કમાન્ડ પ્રોમ્પ્ટ મળી જશે. શું મળી જશે? કમાન્ડ પ્રોમ્પ્ટ મળી જશે. એટલે હવે એનું આઉટપુટ જો અહીંયા આપેલું છે, તે ઇકો ધ કોસ્ટ ઓફ પ્રોડક્ટ ઇઝ, હવે મને આ કોસ્ટની અહીંયા મને વેલ્યુ જોઈએ, તો હું આવી રીતે કોસ્ટને મેં અહીંયા ચલમાં સંગ્રહ કર્યો, મેં આ 10 વેલ્યુ કોસ્ટ નામના વેરિયેબલની અંદર મેં સંગ્રહ કરેલી છે, હવે મને એ વેલ્યુ જોઈએ છે, તો હું અહીંયા શું લખીશ, ડોલર કોસ્ટ લખીશ. એટલે આઉટપુટમાં જોજો, ઇકોની મદદથી તો મેસેજ પ્રિન્ટ થાય, એટલે આઉટપુટ તમારું અહીંથી આવે, ધ કોસ્ટ ઓફ પ્રોડક્ટ ઇઝ રૂપીઝ. આ જે છે ડોલર કોસ્ટ, એ કોસ્ટની અંદર કેટલી વેલ્યુ છે, 10, તો આઉટપુટમાં શું આવી જશે, 10 આવી જશે, બરાબર. એટલે અહીંયા તમે આ જે વેરિયેબલની અંદર આવી રીતે કોઈ પણ વેલ્યુનો સંગ્રહ કરી શકો, અને જ્યારે તમને પાછી એ વેલ્યુ જોઈતી હોય ત્યારે તમારે વેરિયેબલના નામની આગળ આ ડોલરનું સિમ્બોલ લગાવવાનું છે. ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે કે વેરિયેબલની વેલ્યુ મેળવવા માટે એના નામની આગળ કયું ચિહ્ન મૂકવામાં આવે છે, તો એના નામની આગળ ડોલરનું ચિહ્ન મૂકવામાં
આવે છે, બરાબર. એવી જ રીતે તમને અહીંયા પાછળ ઇકો કમાન્ડ સાથે ટાઈમ કમાન્ડનું આઉટપુટ બતાવેલું છે. અહીંયા જો ઇકો સાથે ટાઈમ, ઇકો કરંટ ટાઈમ ઇઝ ડેટ પ્લસ પર્સન્ટેજ કેપિટલ ટી, આની મદદથી આપણને ટાઈમ મળે એમ કીધું, એટલે ઇકો પછીથી જે લખેલું છે એમ ને એમ આવી જાય, એટલે કરંટ ટાઈમ ઇઝ અને આની જગ્યા પર શું આવી જાય, ટાઈમ આવી જાય, બરાબર. નેક્સ્ટ જે પાછો ટોપિક તમને આપેલો છે, પાસવર્ડ બદલવો, એ પણ તમારા સિલેબસમાંથી કટ થયેલો છે. એટલે પાસવર્ડ બદલવો એ પેજ નંબર 107 પર આપણે એની એ કમાન્ડ વિશેની ચર્ચા નથી કરતા. નેક્સ્ટ કમાન્ડ તમને આપેલો છે, આવી રીતે તમે સ્ક્રીન પર કમાન્ડ ટાઈપ કરતા જશો કરતા જશો કરતા જશો તો તમારી સ્ક્રીન ભરાતી જશે. એટલે તમારે સ્ક્રીનને સાફ કરવી હોય, બરાબર, તમારે સ્ક્રીનને શું કરવું હોય, સાફ કરવી હોય, તો એ સાફ કરવા માટે તમારે કમાન્ડ ટાઈપ કરવાનો છે ક્લિયર. શું લખવાનું છે? ક્લિયર. ક્લિયર લખીને એન્ટર કરશો એટલે ઉપરનું બધું તમારું નીકળી જશે, બરાબર. હવે નેક્સ્ટ ટોપિક તમને બતાવેલો છે લિનક્સ કમાન્ડ વિશે મદદ મેળવવી. લિનક્સની અંદર મળતા કમાન્ડ વિશે મદદ તમારે મેળવવી હોય તો તમારી પાસે મદદ મેળવવા માટે અહીંયા ઘણા બધા કમાન્ડ છે. તો લિનક્સમાં મદદ મેળવવા માટે તમને હેલ્પ અને મેન નામના બે આંતર સ્થાપિત કમાન્ડ આપવામાં આવેલા છે. હેલ્પ અને મેન નામના આંતર સ્થાપિત કમાન્ડ આપવામાં આવેલા છે. એ સિવાય પણ બીજો એક છે, પણ એ જ્યારે આવે ત્યારે આપણે એને જોઈએ. તો હવે તમારે હેલ્પ કમાન્ડ કેવી રીતે વાપરવાનો? તો તમારે જે કમાન્ડ વિશે હેલ્પ જોઈતી હોય, જે કમાન્ડ વિશે તમારે હેલ્પ જોઈતી હોય, એ કમાન્ડનું નામ તમારે લખવાનું. એટલે તમે અહીંયા જોશો તો મને ધારો કે માની લો એમવી કમાન્ડ વિશે હેલ્પ જોઈએ. આ કમાન્ડ શું છે એ આપણે પાછળથી જોઈશું. તો માની લો કે મને એમવી કમાન્ડ વિશે હેલ્પ જોઈએ, તો હું અહીંયા લખું છું એમવી સ્પેસ માઇનસ માઇનસ હેલ્પ. શું લખવાનું છે? માઇનસ માઇનસ હેલ્પ. અને એન્ટર લખીશ તો આખું હેલ્પથી મારી સ્ક્રીન ભરાઈ જશે. આવી રીતે આખું હેલ્પ તમને આવી જશે. પણ તમે જોશો તો આ કમાન્ડની અંદર જે તમને હેલ્પ મળે છે એને હેલ્પમાં તમને કશી ખબર નથી પડતી. એનું આઉટપુટ જે આવે છે એ તમને એક સાથે તમે એ આઉટપુટને સમજી નથી શકતા, બરાબર. એટલે અહીંયા તમે એ હેલ્પનો ઉપયોગ તમે અહીંયા આ હેલ્પ કમાન્ડનો ઉપયોગ તમારા માટે એટલો યુઝફુલ ન થશે, બરાબર. એટલે જો તમારે કમાન્ડ વિશેની જે હેલ્પ જોઈતી હોય, જે મદદ જોઈતી હોય, એ મદદનું ફક્ત ને ફક્ત ટૂંકું વર્ણન જોઈતું હોય, ટૂંકું વર્ણન, તો તમારે મદદ મેળવવા માટેનો બીજો કમાન્ડ ટાઈપ કરવાનો છે અને એ કમાન્ડનું નામ છે વોટ ઇઝ. કયો કમાન્ડનું નામ શું છે? વોટ ઇઝ. એટલે હવે તમને એ કમાન્ડ ટાઈપ કરીને બતાવેલો છે. જો વોટ ઇઝ અને પછી એ કમાન્ડનું નામ, તો અહીંયા તમને જોશું એનું એક લાઇનની અંદર ટૂંકું ડિસ્ક્રિપ્શન આવે છે. એમ વી એટલે મૂવ રીનેમ ફાઇલ. હવે તમને કદાચ સમજાઈ જશે કે આ કમાન્ડ કદાચ તમારી ફાઇલને મૂવ કરતું હશે અથવા તો કદાચ તમારી ફાઇલને એ રીનેમ કરતું હશે. એટલે આ પ્રમાણે તમને ટૂંકું જો હેલ્પ જોઈતી હોય તો તમારે આ વોટ ઇઝ કમાન્ડનો ઉપયોગ કરવાનો, બરાબર. હવે ઘણી વખત આપણને એવું પણ બને કે આપણને કયા કમાન્ડ વિશે જાણવું છે તે જ આપણે ન જાણતા હોઈએ. જેમ કે અત્યારે તમને ખબર છે કે મને એમવી કમાન્ડ વિશે હેલ્પ જોઈએ છે, મને એમવી કમાન્ડ વિશે નથી ખબર પડતી એમ, તો તમે અહીંયા લખો છો એમવી એમ, બરાબર. પણ કદાચ એવું બને કે તમારે કયા કમાન્ડ વિશે જાણવું છે એ જ તમને ન ખબર હોય, તો આ પરિસ્થિતિમાં તમે એપ્રોપ્સ કમાન્ડનો ઉપયોગ કરી શકો. કમાન્ડનું નામ છે એપ્રોપ્સ, APROPOS, બરાબર. હવે આ કમાન્ડ જ્યારે આપણે લખીશું ત્યારે તમને એવા બધા કમાન્ડ મળશે. એપ્રોપ્સ પછી તમારે અહીંયા એ કમાન્ડ વિશે કંઈ બી લખવાનું છે. જેમ કે હું અહીંયા લખી દઉં રીનેમ, તો મને જેટલા બી કમાન્ડ ફાઇલને રીનેમ કરતા હશે એ બધાનું લિસ્ટ મળશે. હું લખી દઉં એપ્રોપ્સ ફાઇલ, તો ફાઇલને લગતા જેટલા બી કમાન્ડ હશે એ બધાનું મને લિસ્ટ મળશે. હવે મને મારે ફાઇલને કોપી કરવી છે, પણ મને ખબર નથી કે કોપી કરવા કયો કમાન્ડ વપરાય છે, તો હું અહીંયા લખી દઉં એપ્રોપ્સ કોપી, તો કોપી કરવા માટે જેટલા બી કમાન્ડ છે એ બધાનું મને લિસ્ટ મળશે, બરાબર. તો અહીંયા તમને આ કોપી કમાન્ડ વિશે લખીને બતાવેલું છે. જો
અહીંયા લખેલું છે એપ્રોપ્સ કોપી અને એનું આઉટપુટ તમને જો કોપી કરવા માટે તમને જે બધા કમાન્ડ મળે છે એ બધા વ્યવસ્થિત રીતે સમજાવેલા છે, બરાબર? તો લિનક્સની અંદર મદદ મેળવવા માટે તમે હેલ્પ અથવા મેન કમાન્ડ વાપરશો. આ હેલ્પ કમાન્ડ તમારે એની આગળ માઇનસ માઇનસ લગાવીને વાપરવાનો છે, એટલે તમે એમ કહેશો કે મદદ મેળવવા માટે માઇનસ માઇનસ હેલ્પ કમાન્ડ વપરાય છે અથવા મેન કમાન્ડ પણ વપરાય છે, અને એની સાથે બીજા બે કમાન્ડ પણ વપરાય છે. એ તમારા છે વોટ ઇઝ અને એપ્રોપ્સ, બરાબર? વોટ ઇઝ અને એપ્રોપ્સ. હવે નેક્સ્ટ ટોપિક તમને આપેલો છે ડિરેક્ટરી સાથે કામ કરવું. આ તો તમારા એક હાલમાં થઈ ગયા તમારા જનરલ કમાન્ડ વિશેની ચર્ચા. હવે તમને ટોપિક પર ડિરેક્ટરી સાથે કેવી રીતે કામ કરવું તેના વિશે બતાવેલું છે. તો સૌપ્રથમ પહેલી બાબતની ચર્ચા આપેલી છે કે હોમ ડિરેક્ટરી. હોમ ડિરેક્ટરી કોને કહેવાય? તો જ્યારે યુઝર સિસ્ટમમાં લોગિન થાય અને ઉપયોગકર્તાની જે ડિરેક્ટરીની અંદર યુઝર તમારો કામ કરતો હોય એ ડિરેક્ટરીને તમારી હોમ ડિરેક્ટરી એમ કહેવાય. તો તમારે જાણવું હોય કે તમારી હોમ ડિરેક્ટરી કઈ છે, તો એ હોમ ડિરેક્ટરી જાણવા માટે તમારે કમાન્ડ ટાઈપ કરવાનો છે ઇકો કેપિટલની અંદર હોમ લખવાનું છે. ઇકો પછી ડોલરનું સિમ્બોલ કેપિટલની અંદર હોમ, એટલે તમને તમારી હોમ ડિરેક્ટરીનું નામ જાણવા મળશે, બરાબર? હવે નેક્સ્ટ તમારે જાણવું હોય કે તમારી હાલની કામની ડિરેક્ટરી કઈ છે. હોમ ડિરેક્ટરી તમારી એટલી બધી એક્ઝામની અંદર નથી પૂછાતી, પણ હાલની તમારી કામની ડિરેક્ટરી, હાલની કામની ડિરેક્ટરી એટલે એનું ઇંગ્લિશ આપણે લખીશું એટલે તમને એનો કમાન્ડ યાદ રહી જશે. હાલની કામની ડિરેક્ટરી એનું ઇંગ્લિશ થાય છે, હાલની એટલે પ્રેઝન્ટ, કામની એટલે વર્કિંગ, અને ડિરેક્ટરીનું ડિરેક્ટરી આખું, બરાબર? એટલે હાલની કામની ડિરેક્ટરી તો તમારે જાણવી હોય તો તમારે કમાન્ડ ટાઈપ કરવાનો છે PWD, પ્રેઝન્ટ વર્કિંગ ડિરેક્ટરી. આ તમને હાલની કામની ડિરેક્ટરી બતાવે છે, બરાબર? હવે નેક્સ્ટ છે, તમારે ડિરેક્ટરી બનાવવી હોય, ડિરેક્ટરી બનાવવા માટે, ડિરેક્ટરી બનાવવા માટે તમારો કમાન્ડ વપરાય છે MKDIR. અહીંયા MK એટલે મેકનું શોર્ટ ફોર્મ છે. શાનું શોર્ટ ફોર્મ છે? મેકનું. અને DIR એટલે ડિરેક્ટરી. MKDIR કમાન્ડ વપરાય છે. હવે એને વાપરવાનું કેવી રીતે? તો MKDIR પછી ડિરેક્ટરીનું નામ લખવાનું, એટલે MKDIR પછી સબ્જેક્ટ લખીને એન્ટર કરશો તો તમારું ડિરેક્ટરી બની જશે. હવે આ કમાન્ડની મદદથી તમે આવી રીતે ચાર ડિરેક્ટરી એકસાથે બનાવી શકો. MKDIR એનિમલ્સ, બર્ડ્સ, વ્હીકલ્સ, પ્લાન્ટ, તો તમારી આ ચારે ચાર ડિરેક્ટરી એકસાથે બની જશે, બરાબર? હવે તમારે ડિરેક્ટરી બદલવી હોય, ડિરેક્ટરી શું કરવી હોય? બદલવી હોય. તમે પ્રેઝન્ટ વર્કિંગ ડિરેક્ટરીની અંદર કામ કરતા હો પણ તમારે એ બદલવી હોય તો એ બદલવા માટે તમારે CD કમાન્ડ વાપરવાનો છે. CD એટલે ચેન્જ ડિરેક્ટરી. CD એટલે શું થાય? ચેન્જ ડિરેક્ટરી. તો એ CD કમાન્ડની મદદથી તમે ડિરેક્ટરી બદલી શકો છો, બરાબર? હવે CD કમાન્ડની મદદથી તમે ડિરેક્ટરી બદલીને એની અંદર કામ કરી લીધું, પછી તમે પાછા એની અંદર બહાર નીકળવા માંગતા હોય, CD કમાન્ડની મદદથી તમે આવી રીતે ડિરેક્ટરીમાં જશો. જેમ કે માની લો કે મેં આવી રીતે CD કરીને, સબ્જેક્ટ કરીને ડિરેક્ટરીની અંદર ગઈ, પછી તમારે ડિરેક્ટરીમાંથી જો વન સ્ટેપ બહાર આવવું હોય તો તમારે CD --. કરવાનું છે. શું કરવાનું છે? CD --. તો તમે એની મદદથી ડિરેક્ટરીમાંથી બહાર આવી શકશો. CD --ની મદદથી તમે ડિરેક્ટરીમાંથી એક સ્ટેપ બહાર આવી શકશો, બરાબર? અહીંયા વચ્ચે સ્પેસ રાખવાનું કમ્પલસરી છે, CD --. તો તમે જેટલી વખત CD --. કરતા જશો તેટલી વખત તમે એ ડિરેક્ટરીમાંથી બહાર આવતા જશો. નેક્સ્ટ છે, તમારે ડિરેક્ટરીને કાઢી નાખવી હોય, એટલે ડિરેક્ટરી કાઢી નાખવા માટે, બનાવવા માટે આપણે MK વાપર્યું. MK એ મેકનું શોર્ટ ફોર્મ છે, તો કાઢી નાખવા માટે એને આપણે ઇંગ્લિશમાં કહેશું રીમૂવ. એટલે એનું નામ, એ કમાન્ડનું નામ છે RMDIR. RM એટલે રીમૂવ, રીમૂવ કરવું એટલે કાઢી નાખવું. તો RMDIR કમાન્ડ શાના માટે વપરાય છે? ડિરેક્ટરી કાઢી નાખવા માટે વાપરવામાં આવે છે, બરાબર? તો આ તમારી
डिरेक्टरी વિશેની મૂળભૂત ચર્ચા થઈ ગઈ. હવે તમારે નેક્સ્ટ ટોપિક આવે છે કે લિનક્સમાં નામ આપવાની પ્રણાલિકા. લિનક્સમાં તમે ફાઇલનું નામ કેવી રીતે આપી શકો? હવે આપણે ફાઇલ સાથે કામ કરીશું. અત્યાર સુધી આપણે ડિરેક્ટરી સાથે કામ કરતા હતા, હવે આપણે શાના સાથે કામ કરીશું? ફાઇલ સાથે કામ કરીશું. તો ફાઇલ સાથે કામ કરવા માટે તમને અહીંયા લિનક્સમાં નામ આપવાની પ્રણાલિકા બતાવેલી છે. લિનક્સની અંદર નામ આપવાની પ્રણાલિકા બતાવવામાં આવેલી છે. તો સૌ પ્રથમ મોટાભાગની લિનક્સની ફાઇલમાં, લિનક્સ સિસ્ટમમાં ફાઇલનું નામ, લિનક્સની અંદર ફાઇલનું નામ 255 અક્ષરનું હોઈ શકે. કેટલા અક્ષરનું હોઈ શકે? 255 અક્ષરનું હોઈ શકે. હવે આ ફાઇલનું નામ તમારા વિન્ડોઝની ઓપરેટિંગ સિસ્ટમ કરતાં જુદું છે. આ ફાઇલ નામ તમને સ્લેશના ઉપયોગ દ્વારા દર્શાવવામાં આવે છે. અને આપણે જોયું એ પ્રમાણે લિનક્સ એ ચુસ્તપણે કેસ સેન્સિટિવિટી અનુસરે છે. એટલે તમે કેપિટલમાં કોઈ ફાઇલનું નામ લખશો અને સ્મોલમાં કોઈ ફાઇલનું નામ લખશો તો બંનેની અંદર તફાવત આવશે, બરાબર. હવે તમારું ટોપિક ચાલુ થાય છે ફાઇલ સાથે કામ કરવું. ફાઇલ સાથે તમે કેવી રીતે કામ કરી શકો એના વિશેની ચર્ચા. તો સૌ પ્રથમ તમારે ફાઇલ શું કરવી પડે? બનાવવી પડે, બરાબર. તો ફાઇલ બનાવવા માટે તમારો કમાન્ડ વપરાય છે CAT, બરાબર. કયો કમાન્ડ વપરાશે? CAT. આ તમારો કમાન્ડ ફાઇલ બનાવવા માટે વપરાય છે. હવે કેવી રીતે બનાવવાનું એ અત્યારે જોઈએ અહીંયા. તો CAT પછી તમારે જો અહીંયા તમારે અહીંયા તમારા કમાન્ડ પ્રોમ્પ્ટની અંદર તમારું ડોલરનું ચિહ્ન હા આવતું હશે. તમારે ફાઇલ બનાવવા માટે CAT ટાઈપ કરવાનું, અહીંયા સ્પેસ આપવાની, પછી ગ્રેટર ધેનનું સિમ્બોલ કરવાનું, અને પછી તમારે જે ફાઇલનું નામ લખો જે ફાઇલનું નામ આપવું હોય એ તમારે નામ લખવાનું. જેમ કે અહીંયા હું ફાઇલનું નામ આપું છું ઇન્ફો, બરાબર. મારે ઇન્ફો નામની ફાઇલ બનાવવી છે. હવે આટલું કરીને હું એન્ટર કરીશ ને એટલે અહીંયા મારે ફાઇલની અંદર લખવાનું ચાલુ થઈ જાય. શું ચાલુ થઈ જાય? એ તમારું કર્સર અહીંયા નીચે આવી જાય. પાછો તમને કમાન્ડ પ્રોમ્પ્ટ નહીં મળે. એનો મતલબ શું થયો? તો ઇન્ફો નામની ફાઇલની અંદર હવે તમે લખી શકશો. એટલે અહીંયા હું લખું છું ફોર એક્ઝામ્પલ હાય, અને અહીંયા હું લખું છું હેલો. આવી રીતે હું બધું ફાઇલની અંદર જેટલું બી લખવું છે એટલું મેં લખી દીધું. પછી તમારે બહાર આવવું છે ફાઇલમાંથી, બરાબર. આ બધું તમારું લખાઈ ગયું પછી તમારે ફાઇલમાંથી બહાર આવવું છે. તો એ ફાઇલમાંથી બહાર આવવા માટે તમારે Ctrl+D કી પ્રેસ કરવાની છે, બરાબર. શું કરવાનું છે? Ctrl+D કી તમે પ્રેસ કરશો એટલે પાછું તમને કમાન્ડ પ્રોમ્પ્ટ મળી જશે. ખબર પડી ગઈ? એટલે આ રીતે તમે ફાઇલ બનાવી શકશો. હવે એ ફાઇલ બનાવતી સાથે તમને કંઈક બીજી બધી ચર્ચા પણ બતાવેલી છે. જેમ કે હવે માની લો કે તમારે કોઈ ફાઇલની અંદર તમારે વિગતો ઉમેરવાની જરૂર પડી. જેમ કે આ ફાઇલમાં મેં અત્યારે 2 લાઇન લખેલી હતી, પણ મારે હવે એની અંદર વધારે લાઇન લખવી છે. તો તમારે પાછી આ જ ફાઇલને અપેન્ડ મોડમાં ઓપન કરવી પડે. કયા મોડમાં ઓપન કરવી પડે? અપેન્ડ મોડમાં ઓપન કરવી પડે. અને ફાઇલને અપેન્ડ મોડમાં ઓપન કેવી રીતે થાય? તો ફરીથી આ કેટ પછી અહીંયા સિંગલ ગ્રેટર ધેન હતું તો તમારે ડબલ ગ્રેટર ધેન લગાવવાનું. ડબલ ગ્રેટર ધેન એટલે ઇન્ફો. પાછું તમને અહીંયા કર્સર મળશે, જે જોઈતું હોય એ લખવાનું, અને પાછું Ctrl+D કરીને બહાર આવી જવાનું. એટલે જો તમે અપેન્ડ મોડમાં ન્યૂ ઓપન કરશો ને તો આગળની આ 2 લાઇન નીકળી જશે અને તમે જે અત્યારે નવી ઉમેરશો એ જ રહેશે. એટલે આ પ્રમાણે તમારે ડબલ ગ્રેટર ધેનનું સિમ્બોલ કરીને તમારે તમારી ફાઇલને અપેન્ડ મોડમાં ઓપન કરવાની છે, બરાબર. તો જ તમારું આગળનું લખાણ પણ રહેશે અને અત્યારનું નવું લખાણ પણ આવશે, બરાબર. હવે કેટ કમાન્ડની મદદથી તમે ફાઇલને આ પ્રમાણે જોડી પણ શકો છો. એટલે આ કેટ ફાઇલ 1, ફાઇલ 2 અને ફાઇલ 3. એટલે શું થયું? તો આવો જે ઉપરનો કમાન્ડ છે એની અંદર આ ફાઇલ 3 નામની નવી ફાઇલ બનશે, જેની અંદર આ બંને ફાઇલનું લખાણ હશે. આ બંને ફાઇલના લખાણને ભેગી કરીને ફાઇલ 3 નામની નવી ફાઇલ બનશે. તો આ રીતે તમે ફાઇલને જોઈન્ટ પણ કરી શકો છો. પછી જેવી રીતે તમે ડિરેક્ટરી કાઢી નાખતા હતા એવી રીતે તમારે ફાઇલને કાઢવી હોય તો ફાઇલને કાઢી નાખવા માટે ડિરેક્ટરીને કાઢી નાખવું હતું ત્યારે આપણે RMDIR વાપરતા હતા.
તમારે ફાઇલને કાઢવું છે તો ફક્ત તમારે આરએમ વાપરવાનું છે. કયો કમાન્ડ વાપરવાનો છે? આરએમ કમાન્ડ વાપરવાનો છે ફાઇલને કાઢી નાખવા માટે. આરએમ પછી તમારે જે ફાઇલને કાઢી નાખવી હોય એનું નામ આ રીતે લખો તો આ ફાઇલ નીકળી જાય, આ રીતે લખો તો આ ત્રણે ત્રણ ફાઇલ તમારી નીકળી જાય, બરાબર. હવે આજે આપણે અત્યાર સુધીમાં ફાઇલ બનાવી છે એ દરેક ફાઇલનું લિસ્ટ, દરેક ફાઇલનું લિસ્ટ જોવા માટે તમારે આ એલએસ કમાન્ડ ટાઈપ કરવાનો છે. એલએસ એટલે લિસ્ટનું શોર્ટ ફોર્મ છે. એલએસ શું છે? લિસ્ટનું શોર્ટ ફોર્મ છે. અહીંયા તમે જરા આઉટપુટ પર ધ્યાન આપો, અહીંયા તમને અમુક વસ્તુ આ વ્હાઇટ કલરમાં દેખાય છે અને અમુક વસ્તુ બ્લુ કલરની અંદર દેખાય છે. તો એ લિસ્ટ એલએસ કમાન્ડ વિશેની ચર્ચા કરીએ. એલએસ કમાન્ડ એ લિસ્ટનું શોર્ટ ફોર્મ છે, પણ એ એલએસ કમાન્ડ ફાઇલ અને ડિરેક્ટરીનું લિસ્ટ બતાવે છે. એલએસ કમાન્ડ શું બતાવે છે? ફાઇલ અને ડિરેક્ટરીનું લિસ્ટ બતાવે છે. તો હવે તમને કેવી રીતે ખબર પડશે કે આ મારી ફાઇલ છે અને આ મારી ડિરેક્ટરી છે? તો તમે એનું અત્યારે આઉટપુટ જોયું, તેમાં તમને બે વસ્તુ ખબર પડી કે અમુક વસ્તુ તમારી વ્હાઇટ કલરની અંદર આવતી હતી અને અમુક વસ્તુ તમારી બ્લુ કલરથી આવતી હતી. તો જે તમારો વ્હાઇટ કલર આવે છે સામાન્ય રીતે, એ વ્હાઇટ કલર એ તમારી ફાઇલ છે, અને જે તમારી બ્લુ કલરથી અત્યારે દેખાય છે એ બ્લુ કલરથી જે આવે છે એ તમારી ડિરેક્ટરી છે, બરાબર. તો આ એલએસ કમાન્ડ બંનેનું લિસ્ટ કરે છે, ફાઇલ અને ડિરેક્ટરી બંનેનું, બરાબર. હવે નેક્સ્ટ તમારું આ કેટ કમાન્ડ સાથે, ફાઇલ સાથે એક નેક્સ્ટ ટોપિક પણ છે તમારું, હિડન ફાઇલ તમારે બનાવવી હોય. હિડન ફાઇલ એટલે છુપી ફાઇલ. એટલે છુપી ફાઇલ જો તમારે બનાવવી હોય તો છુપી ફાઇલ બનાવવા માટે તમારે ફાઇલના નામની આગળ ડોટનું ચિહ્ન વાપરવાનું છે. ડોટનું ચિહ્ન વપરાય છે, બરાબર. ફાઇલના નામની આગળ શાનું ચિહ્ન વપરાશે? ડોટનું ચિહ્ન. એટલે જો અહીંયા જોજો આ રીતે, તો આ કેટ ગ્રેટર ધેન આ ફાઇલના નામની આગળ ડોટ, બરાબર. અને આટલું કરીને આટલું મેં ટાઈપ કર્યું અને કંટ્રોલ ડી કરીને બહાર આવી ગઈ. હવે જ્યારે હું એલએસ કરીશ તો એલએસમાં મને આ ફાઇલનું નામ ન જોવા મળશે, ઇન્ટ્રોડક્શન, બરાબર. પણ કોઈક વખત એવું બને કે તમારે જ હિડન ફાઇલ તમે જ ઘણી બધી બનાવેલી હોય અને તમારે જ હિડન ફાઇલનું લિસ્ટ જોવું હોય, એટલે છુપી ફાઇલનું લિસ્ટ. આ એલએસ કમાન્ડ છુપી ફાઇલનું લિસ્ટ નથી કરતા, યાદ રાખજો. એલએસ કમાન્ડ તમારી છુપી ફાઇલનું લિસ્ટ નથી કરતા, એટલે છુપી ફાઇલ જોવા માટે તમારે એલએસ સાથે ઓપ્શન વાપરવાનો છે, એલએસ માઇનસ એ. માઇનસ એ કમાન્ડ વપરાય છે. હવે આગળ આપણે જે ચર્ચા કરી ગયા હતા એ પ્રમાણે આ માઇનસથી જે શરૂ થાય એ એનો વિકલ્પ કહેવાય. તો આ એલએસ કમાન્ડ છે અને માઇનસ એ એનો શું થયો? વિકલ્પ થયો. આ વિકલ્પ શાના માટે વપરાય છે? તો હિડન ફાઇલનું લિસ્ટ બનાવવા માટે આ કમાન્ડ વપરાય છે, બરાબર. અને આ ચેપ્ટરની અંદરનો નેક્સ્ટ ટોપિક તમારો આપેલો છે એ છે તમારું ચોક્કસ ઢબની ફાઇલ દર્શાવવા. ચોક્કસ ઢબની ફાઇલ દર્શાવવું એટલે એને કહેવાય વાઇલ્ડ કાર્ડ ચિહ્ન. શું કહેવાય? વાઇલ્ડ કાર્ડ ચિહ્ન. અને એ ચોક્કસ ઢબની ફાઇલ દર્શાવવા માટે તમે આ એસ્ટ્રિકનું જે સિમ્બોલ છે એ અને ક્વેશ્ચન માર્કનું સિમ્બોલ છે, આ બે સિમ્બોલનો તમે ઉપયોગ કરશો. એટલે વાઇલ્ડ કાર્ડના માટે આ બે અક્ષર વાઇલ્ડ કાર્ડ અક્ષર તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા એસ્ટ્રિકનો મતલબ થાય અહીંયા ગમે તેટલી સંખ્યા. આ એસ્ટ્રિક એટલે ગમે તેટલી સંખ્યા એની અંદર એ શોધી કાઢે છે. અને આ જે ક્વેશ્ચન માર્ક છે એ ક્વેશ્ચન માર્કનો મતલબ થાય માત્ર ને માત્ર એક અક્ષર શોધવા માટે તમારો આ ક્વેશ્ચન માર્ક, તમારું વાઇલ્ડ કાર્ડ અક્ષર વાપરવામાં આવે છે, બરાબર. નેક્સ્ટ છે તમારે તમારા ફાઇલની કોપી કરવી હોય. ફાઇલની કોપી કરવા માટે તો ફાઇલની કોપી કરવા માટે સીપી, કોપીનું શોર્ટ ફોર્મ સીપી. કયો કમાન્ડ વપરાશે? સીપી કમાન્ડ વપરાય છે. હવે આ કોપી કમાન્ડ જ્યારે તમે વાપરો છો ત્યારે સીપી કમાન્ડ બે આર્ગ્યુમેન્ટ વાપરે છે. સીપી કમાન્ડ બે આર્ગ્યુમેન્ટ
वापरे छे। केम तो पहलानी अंदर तमारे ए बे आर्ग्युमेंटमां एम दर्शाववानुं छे कि तमारे कई फाइल कॉपी करवी छे अने कॉपी करीने एने नवुं नाम शुं आपवुं छे, बराबर। ए बन्ने वस्तु तमारे दर्शाववी पड़े। तो अहींया तमे कॉपी कमांड आ रीते वापरी शकशो, सीपी इंट्रोडक्शन न्यू इंट्रोडक्शन। एनो मतलब शुं थयो? तो कॉपी करो इंट्रोडक्शन नामनी फाइल अने एने नवुं नाम आपो न्यू इंट्रोडक्शन। एटले सीपी कमांड बे आर्ग्युमेंट वापरे छे, पहलूं कई फाइलने कॉपी करूँ અને બીજું કોપી કરીને નવું નામ શું આપું, એટલે આ તમારી સોર્સ ફાઇલ કહેવાય અને આ તમારી ટાર્ગેટ ફાઇલ। આ શું છે કહેવાય? સોર્સ ફાઇલ અને આ તમારી ટાર્ગેટ ફાઇલ। તો સીપી કમાન્ડ તમારા આ રીતે બે પ્રકારના આર્ગ્યુમેન્ટ વાપરે છે, બરાબર। હવે નેક્સ્ટ છે તમારે ફાઇલનું નામ બદલવું। ફાઇલનું નામ બદલવું અથવા ફાઇલને અન્યત્ર લઈ જવા, ફાઇલનું નામ બદલવા અથવા ફાઇલને અન્યત્ર લઈ જવા માટે તમારો એમવી કમાન્ડ વપરાય છે। કયો કમાન્ડ વપરાય છે? એમવી કમાન્ડ। હવે આપણે જે સીપી કમાન્ડમાં જોઈ ગયા એ પ્રમાણે એમવી કમાન્ડ તમારા ફાઇલનું નામ પણ બદલે છે, એટલે અહીંયા પણ એમવી કમાન્ડ બે આર્ગ્યુમેન્ટ વાપરશે। પહેલું કઈ ફાઇલનું નામ બદલું અને બીજું નામ એનું નવું નામ બદલીને શું આપું। તો એમવી કમાન્ડ તમારે આ પ્રમાણે વાપરવાનો છે, એમવી ઇન્ટ્રોડક્શન ઇન્ટ્રોડક્શન ડોટ txt, એટલે આ ફાઇલનું નામ બદલવાનું છે અને એને આ પ્રમાણેનું નામ આપવાનું છે, બરાબર। એટલે આ પ્રમાણે તમે એમવી કમાન્ડની મદદથી શું કરી શકો? ફાઇલનું નામ બદલી શકો। તો આટલા તમારે જે કમાન્ડ જે છે એટલા તમારે વ્યવસ્થિત રીતે સમજવાના છે અને એનું તમારે વ્યવસ્થિત રીતે સમજીને તમારી નોટબુકની અંદર લખવાના છે। નેક્સ્ટ જે ટૉપિક તમને થોડો આપવામાં આવેલો છે એ નેક્સ્ટ ટૉપિક વિશેની ચર્ચા આપણે નેક્સ્ટ આવતા લેક્ચરની અંદર કરીશું। ત્યાં સુધીમાં તમારે આ ચેપ્ટરની અંદર આવતા આ થોડા કમાન્ડ તમારે જોવાના છે। હવે એના પછી આપણે નેક્સ્ટ આવતા લેક્ચરની અંદર ડાયરેક્ટલી ફાઇલમાં સંગ્રહ શબ્દો અક્ષરો અને લીટીઓ વિશેની ચર્ચા કરીશું। થેન્ક યુ।